હોય છે. આમ તો હું કોઈ ડાયરાનો કલાકાર નથી, પણ શબ્દ ગૂંથવા, કવિતાની રચના કરવી એ મારી પર પરમેશ્વરની ખૂબ કૃપા છે. આજે મને એવું થયું કે ઘરનો ડાયરો છે, ઘરનું આંગણું છે, અને ગોવિંદભાઈ મારા સ્નેહી મિત્ર અને વડીલ છે. હમણાં થોડી વાર પહેલાં, બે પાંચ મિનિટ પહેલાં જ મારી પહેલાં કહી સાધ્વીબેને ખૂબ સરસ મજાની મા વિશેની વાત કરી કે મા દીકરાને પ્રેમ કેવો હોય, એની એક કવિતારૂપી એક રચના સંભળાવીશ. પછી આ લાડક દીકરીઓ સાસરે આવી છે અને સાસરે જવાની છે, એના માટે એક નાની એવી કવિતા લખી છે. અને આમ તો ભાઈ હમણાં વ્યસન મૂક્યું, મને ખૂબ આનંદ થયો. એમ મારા પરિવારમાં મારા કાકા અને મારા બાપુ લગભગ મને યાદ છે ત્યારે કોઈ દિવસ એને ભૂંગળી ઠરવા જ નહોતી દીધી. પણ અમારે અત્યારે ત્રણ ભાઈઓ છે, સંયુક્ત પરિવારમાં રહી છીએ અને 60-60 વર્ષ થયા છે. હજી સુધી અમારા પરિવારે કોઈ દી પાનની દુકાન જોઈ નથી. સાંજે દરેક આવે ઘરે, છોકરાઓ આવે, છોકરાઓનો અમારા બધાનો નિયમ એક જ કે ક્યાંય પણ જવાનું હોય તો પોતાના ફેમિલીને લઈ જવાનું, સાંજે સૌએ સાથે બેહીને વાડું કરવાનું. એટલે આવા સારા વિચારો પ્રાપ્ત કરો એમને ન થાય. આ ગોવિંદભાઈને આવા વિચાર આવ્યા, ક્યાંથી આવ્યા કે દોથો એક દેહ થઈ ગયો હોય, જીવ જોબા ખાતો હોય, કાયા મુઠ્ઠી રાખ થવાની ઘડીઓ ગણાતી હોય, તો એ હૈયાના તારથી હરીને કહેતી હોય, એ પરમેશ્વર, એ મારા રામ, મારા છોરુડાવને હાજા નરવા રાખજે. આ માં આ જનેતા અને આ જનેતામાં ઉછરા હોય અને એના જે સંસ્કાર પીધા હોય, એને ઘૂંટી ઘૂંટી જેના સંસ્કાર પીધા છે એને આવા વિચાર આવે. હું એમ કહું કે ગોવિંદભાઈ આવો ખર્ચો કરી નાખજો, ગોવિંદભાઈ ન કરે, તો માના ખોડાના સંસ્કાર હોય એ જ કરી શકે. એટલે આમ તો ધૂણીધર બધા કલાકારો બેઠા છે, એટલે વિશેષ કાંઈ કહેવું નથી. બાકી ઈશ્વરની કૃપા એવી છે, સવાર સુધી બેહાડો નોન સ્ટોપ પીરશું. હમણાં થોડો ટાઈમ પહેલા હું આ પેટી શીખવા જતો હતો, એટલે ઓલા સરે મને એમ કીધું કે 60 વરે આ તમારા આંગણા ન બેહે. પણ મેં નક્કી કર્યું હતું કોઈ પણ સંજોગોમાં પણ પગ ત્યાં પહોંચે ઠેઠ ત્યાં સુધી પેટી શીખી શીખવીને શીખવી જ આજ હું પેટી શીખી રહ્યો. એટલે પણ કોઈ પણ કામ કરું એ ધ્યેય ધગસ્તને ધ્યાનથી કરો, કોઈ બિઝનેસમાં પણ આપણે ક્યારેય પાછા નહીં પડીએ. હવે કોઈ પણ વાત કરતો પહેલાં સાધ્વીબેને કીધું એમ એક
માની એક નાનું કવિતા સંભળાવી દઉં. હમણાં થોડો ટાઈમ પહેલા જ રચના કરી છે. માએ નવા નવા માસ પેટા પોસિયો રે લોર્ડ, એ માએ નવા નવા માસ પેટા પોસિયો રે લોર્ડ, એની ગડપણની થાજે લાઠી બાડ રે બાલુડા કાજ દેહો ગાડીઓ રે લો, એની ગડપણની થાજે લાઠી બાડ રે બાલુડા કાજ દેહો ગાડીઓ રે લો. હમણાં બેને સરસ મજાની વાત કરી ઉપવાસને એકટાણા. ત્યાં લખ્યું કે માએ શ્રદ્ધા ઉપવાસે હરે ભજિયા રે લોર્ડ, એ માએ શ્રદ્ધા ઉપવાસે હરે ભજિયા રે લોર્ડ, ત્યારે ભાઈડું એના લડકડાનું મુક રે બાલુડા કાજ દેહો ગાડિયા રે લોર્ડ, ત્યારે ભાઈડું એના લડકડાનું મુક રે બાલુડા કાજ દેહો ગાડિયા રે લોર્ડ, એવી સુકે સુવરાવેલી લે માસુતી રે લોર્ડ, એવી સુકે સુવરાવેલી લે માસુતી રે લોર્ડ, એ તો ત્યાગતી નિંદરોને એના શું કરે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, એ તો ત્યાગતી નિંદરોને એના શું કરે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, એ માડી હરખેતી ઈચકે ઝુલાવતી રે લોર્ડ, અને ગાતી એના મીઠા અને ગાતી એના મીઠા હાલરડામાં ગીત રે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, અને ગાતી મીઠા હાલરડામાં ગીત રે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, બાડે ખોડા બગાડા એના સાડલા રે લોર્ડ, એ બાડે ખોડા બગાડા એના સાડલા રે લોર્ડ, આ કડીમાં જોજો. માએ ધોયા એના મળને, માએ ધોયા એના મળને જોને મેલ રે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, બાળક રમતું હોય છીપાણી કરે અને બાપ ત્યાં જમતો હોય ને તોય માને એમ કહે કે જલ્દી લઈ લે જલ્દી લઈ લે, પણ માં કેટલા હજાર રૂપિયાનો હાડલો પહેર્યો હોય અને જમતી હોય ને ખોળામાં જ કરે ને તોય માં એને બથ ભરે, ના માર બેટા માં ના દીકરા ના દીકરા કાંઈ કાંઈ વાંધો નહીં, આ માં આનો પ્રેમ હોય અને આ પ્રેમનો જે મળે ને આ સંસ્કાર એ આવા કરી શકે. એટલે એના જાયા ના દુઃખ દર્દ ટાળતી રે લોર્ડ, અને કરતી એની માથે છતર છાયા રે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ, અને કરતી એની માથે છતર છાયા રે બાલુડાઉ કાજ દેહો ગાણિયા રે લોર્ડ.
माड़े भूखे रहे बाड़न कवाड़ावा तेरे लो अने माँ पोते भूखी रहती हो ने बाड़क ने खबर आवे अने आव्या सुधी जोते ये वाटर बालोड़ाओ काज दे गाड़ी हारे लो आवे माता नो ऋण चुकवाय नहीं रे लो ए आवे माता नो ऋण चुकवाय नहीं रे लो एने भींजवसो बाप एवी माने बहु खड़े सरस मजाने छे एने भींजवसो नहीं बाड़ाया करे बालूड़ाओ काज दे गाड़ी यारे लो एने भींजवसो नहीं बाड़ तमे या करे बालूड़ाओ काज दे गाड़ी यारे लो छली कड़ी छे मागे प्रवीण सिंगाड़ो तरो खोड़ लो रे लो ए मागे प्रवीण सिंगाड़ो तरो खोड़ लो रे लो माना पालवड़ा ने जन्मो जन्म प्रीत रे मालूड़ाव काज दे गाड़ी यार लो माना पालवड़ा ने जन्मो जन्म प्रीत रे बालूड़ाव काज दे गाड़ी यार लो आमा आ जने अने बापनो अर्धु दुख तो हरू दीकरी कर देती होय छे दीकरी ज्यारे सासरे जाती होय त्यारे मावतरना राजभवन माथी एक पण पैसो न लई जाय काई मूड़ी न लई जाय अने वीर ने बहु सरस मजानी वात कहती जाती होय કે મન મુંજાય પિયરે સાંભળે મન મુંજાય પિયરે સાંભળે અને આવું આટો બે પાંચ દાડા વીરા ભૈલા તેથી મને આવકાર આપજે મીઠડા આ બેન આ દીકરી હવે એ દીકરી માટે આમ તો સમય લોક ધૈર્યાનો છે પણ એકાદ બે કડી એ દીકરી માટે સંભળાવી છે મારે જેના વિન કોરણું ખાલી એ પંખીણીને આવ્યું પાખું જેના વિન કોરણું જાખું ગોવિંદભાઈ ઢીંગલીઓ રમતી હતી ને ઢીંગલે રમતી ધીડલી મારી ને બોલતી કાલા બોલ ઢીંગલે રમતી ધીડલી મારી ને બોલતી કાલા બોલ એ હમજો થઈ ને સાસરે આલી એ સમજો થઈ ને સાસરે આલી ધીંગા બગડાવી ઢોલ અજાણું પાદર છે આખું એ પંખીણીને આવ્યું પાખું અજાણું પાદર છે આખું એ પંખીણીને આવ્યું પાખું
અને વીરા માટે હું કે કોરી કાળ જડે વીરવાલા નો નહીં મણું જો ને નામ કોરી કાળ જડે વીરવાલા નો નહીં મણું જો ને નામ એ દાય ને થાપા ગામ ના જાપા રાખી રૂદા મારામ એ જો રાખી રૂદા મારામ જાખી રોય થાતીયું આખું એ પંખીડીને આવ્યું પાખું એ જાખી રોય થાતીયું આખું પંખીડીને આવ્યું પાખું બે થરાયો ઢી ઓઢણા માથે ને તણપખાની લાજ બે થરાયો ઢી ઓઢણા માથે ને તણપખાની લાજ એ આબરૂને વણી વંશવધારણ એ આબરૂને વણી વંશવધારણ તીતલી થઈને તાજ રાય સુમાર જાદની રાખું એ પંખીણીને આવ્યું પાખું એ રાય સુમાર જાદની રાખું એ પંખીણીને આવ્યું પાખું ગામ સીમાડાને સયનું કેરો ગામ સીમાડાને સયરું કેરો છોડી પ્રવીણ કેસાર એ વીર માતાને બાપવાલાને એ વીર માતાને બાપવાલાને બહુ ભરીને બાત સિંગાડો કે પૂરતી સાખું એ પંખીણીને આવ્યું પાખું સિંગાડો કે પૂરતી સાખું એ પંખીણીને આવ્યું પાખું હાલ બડોદરી ગામની પવિત્ર અને પાવન ધરતી માથે જ્યારે આ સ્નેહનું વાવેતર અને વાવેતરના ફળરૂપે જ્યારે પ્રેમરૂપી પાક આવ્યો છે ને એમાં ભીખાભાઈ ભૂસા ને હું વિનંતી કરું કે મારા વાલા સાહિત્ય અને સમજણની શરૂઆત કરો. જેમ બેને કીધું એમ બેને એમ કહેતા હતા કે બધી ગુરુમુખી હવે બધું ગુરુમુખી અમને શેઠ ન આવે, અમે તો અમારી રીતે માપે હાકશું. હે ભાઈ હાલવાજી બાપા હાલવાજી, અમને એટલું બધું ઊંડાણ નથી. શિશરા શિશરા સહી ભાઈ બોલીએ રામચંદ્ર ભગવાનની જય.
कृष्णचंद्र भगवान नी जय, कुलदेवी मात नी जय। मवैया गाम ने पावन भूमि में त्रीजा दिवसे पण सतत एवो प्रेम नो प्रवाह वही रह्यो होय तो आ प्रेम नो झरणो क्यांथी फूट्यो अने ए झरणा नी अंदर घणा बधा आत्माओ स्नान करी आनंद करी रह्या होय एनो कंईक मथाड़ू होय पण आजे विशेष आनंद ई आवे छे કે દરેક માં બાપ પોતાના બાળકો હોશિયાર છે, ડાયા છે, સમજદાર છે, દરેક માં બાપ કહેતા હોય, કોઈ માં બાપ એવો ન હોય દીકરો સાવ ગાંડો હોય તો માં બાપ એમ કહે કે મારો દીકરો ડાયો, પણ દીકરા એમ કહે કે મારા બાપુજી કરે એ બરોબર, એ આજ પહેલી વખત સાંભળ્યું છે, મારા બાપુજી જે રસ્તે લઈ જાય એ રસ્તો બરોબર છે, બાપુજીનો બુદ્ધિનો ઉપયોગ, બાપુજીની બુદ્ધિનો ઉપયોગ 80% નથી થતો, 20% પરિવાર પિતાજીની બુદ્ધિનો ઉપયોગ કરે ને કે બાપુજીની બુદ્ધિ પડી હોય અને આવીને લાંબા હાથ કરીને કે તમને હું ખબર પડે, પણ ધન્યવાદ તો એ બહુ રજનીભાઈ રાજુભાઈની થોડું બોલ્યા, કરશનભાઈ તો સાવ થોડું બોલ્યા અને બધાથી વધુ બોલ્યા, જે દિલની અંદર વર્ષોની જે સમજ હતી, જે ભાઈ ભાઈની ભાવના હતી, એટલું જ બોલી શીખા કે હું ગોવિંદભાઈ કેમ કરું છું, આ વાત કઈ નાની નથી, સામાન્ય નથી, વર્ષોની કમાઈ, વર્ષોના સંસ્કાર હોય ત્યારે અનાયાસે આ શબ્દ નીકળી જાય, એને શું બોલવું છે કઈ નક્કી નતું, એ બોલાય ગયું, મૂળ તત્વ તો ભી પડે અથવા પ્રેમ વસૂટે ત્યારે બોલાય જાય, પછી રોકાતી નથી, તો આ પરિવારની સમજ અને આપણે આજ સુધી એને હાંભળા નહોતા, રજનીભાઈ ને રાજુભાઈ ને મેં અહીંયા સુરત એને ઓફિસે જ સાંભળ્યા હતા, જ્યારે આ ડીલરોની મીટિંગ હતી તે દીધું સુરત હતો, ગોવિંદભાઈ મને ત્યાં લઈ ગયા, હિન્દીમાં ઇંગ્લિશમાં ફાયર છે બોલવા, સામાન્ય નથી કલાકો સુધી પ્રવચન આપી શકે, પણ અહીંયા એના પ્રેમના તત્વમાં પોતાના પરિવારનું કહેવાય ગયું, વગર ઘણું બધું બોલી શકે એમ છે, એટલે ભગવાનની અસીમ કૃપા છે અને સદવિચારોનું જ આ વાવેતર છે, વર્ષોથી સારું વિચારતા હોય ત્યારે એક દિવસ અમો આવીને બોરીએ કે જે પોતે પરિવારથી સંતુષ્ટ હોય, અને માણસને પોતાથી તૃપ્ત થવાનું છે, બહારથી ક્યાંય તૃપ્તિ નહીં આવે, આનંદ નહીં આવે, પોતાથી જ તૃપ્ત થવાનું છે, પોતાનો ઓડકાર જ પોતાને આનંદ આપે. એક નાનો પ્રસંગ છે, એક દીકરી સાસરે ગઈ અને ફળિયું વાર્તી હતી, સવારના પોરમાં હાવણથી પોતાનું ફળિયું વાર્તી હતી ને એમાં ચૂંદડીયો બ્રાહ્મણ આવ્યા, એ વરહનો વર્તારો કીએ ગોવિંદભાઈ કે હવે આ ચોમાસું સારું જશે, આનો ધોબીનો ઘરે વાહો છે, મોરલાનું વાહન છે એટલે વરસાદ બહુ થાય, એવું ચૂંદડીયો બ્રાહ્મણ કહેતા કહેતા ફળિયામાં ગયા, ના દીકરી હાવણેથી ફળિયું વાર્તી હતી, એટલે બ્રાહ્મણ ફળિયામાં આવ્યા એટલે આ દીકરીએ કીધું કે આવો મહારાજ, લ્યો તમારા માટે હું દાણા લઈ આવું, એટલે દોડીને ઘરમાં ગઈ હુંપડામાં દાણા લઈ આવી કે લ્યો મહારાજ દાણા, એટલે ચૂંદડીઓ બ્રાહ્મણ કહે બેટા અમે લઈ નહીં કાંઈ, અમે તો આ કહેવા આવી, કઈ નીકળી જાય, કોઈ વડીલોને આપવું હોય તો આપે, નહીંતર કાંઈ નહીં, અમે લઈ નહીં. ઓલી દીકરીને એમ થયું મારું મોટું મકાન જોઈએ અને આ બ્રાહ્મણને થોડીક વધારે આશા છે, ના નાનું લાગતું વિશે કે દા તમને ઓછું થાય છે, હું થોડોક વધારે અનાજ આપું, મારું ઘર સારું છે, ના ના બેટા ઓછું નથી થતું, પણ અમે કાંઈ એવું લેતા નથી, આ તો વર્ષનું કેવા નીકળો તો, એટલે આ દીકરીએ કીધું કે તો દા એક કામ કરો ને, મારે જરાક જોશ જોવો ને, તમે આ વર્ષનું તો કયો છો, એટલે અદા કે બેટા તારો જોશ મારે જોવો નથી, કે પણ અદા જુઓ ને મારો જોશ જુઓ ને, કે ના તારો જોશ નથી જોવો, કે પણ દાદા તમને વધારે અનાજ આપીશ, કે ના એ એટલા માટે હું નથી કહેતી, તો કે આ લીમડા નીચે ફળિયામાં બેઠું એ કોણ છે, કે એ મારા પતિ છે, હા, અને અદા ત્યારે જયારે હાથ આમ જોવા જાય છે ને ત્યારે દીકરીએ કીધું કે હવે મારે તમારી પાસે જોશ નથી જોવરાવવું, અને જોશ જો મારે જોવરાવવો હોત ને તો મારા પિયર હોત ને તમે આવ્યા હોત,
तो हूँ तमने हाथ बतावत अने कहत के मने केवु सासरू मळशे, मने केवो पति मळशे, केवा परिवार मां मारे जावानुं थशे, मारू भाग्य केवु छे जरूर पूछत। पण हवे तो तमारे जोश जोवो होय तो अमारो पति लीमड़ा नीचे बैठो छे, एनो जोश जुवो, एनु भाग्य ईज मारू भाग्य, मारे मारू भाग्य नोखू नथी उभू करवू। नहींतर घणी दीकरी हा हरे जईने नथी कहती के मारा पगला त्या पछी हारू थयु, न के हता धूळना ढेफा। नोखा जोश उभा नथी कर्या, ई आ मने याद आ शब्द एटला माटे आव्यो के कृष्ण भाई कीधु के गोविंद भाई केम करू छू, एने नोखा नसीब उभा नथी करवा। गोविंद भाई नु नसीब बीजा परिवार नु नसीब एवं जेनी समझण छे, तो आ गोविंद भाई ना अने आ परिवार ने गाम ने तालियो थी वधावो, अने विशेष वधावी तालियो थी आपणे धीरुभाई ने, धीरुभाई तड़पदार मायक मां केवू के हवे हूँ आ बधी मूकी दऊं छू। बहु अघरी वात छे, अने गोविंद भाई पासेथी पहेली प्रेरणा लीधी होय અને તાત્કાલિક જે આ કાર્યનો જેને પોતાના હૃદયમાં સદ સ્વીકાર કર્યો એ ધીરુભાઈને વંદન, અને ધીરુભાઈને ફરીથી આપણે વધાવી કે ધન્યવાદ છે સત્કાર્યને જેને ઝડપથી પકડી લીધું। નહીતર આ તો પવનની ગતિ, પ્રવાહ, સમયની ગતિ, જીવનની ગતિ ચાલી જાય છે, અને ત્યારે ડાયા માણસો ભગવાન પાસે શું માગે છે। એ જોશી મારા જોશ તો જુઓ મને, કે દાડે મળશે ગેલો કા, કે દાડે મળશે ગેલો કા, દુખડા ની મારી હું તો તડ તડ ભટકું, દુખડા ની મારી વાલા રાખો રાખો, તડ તડ ભટકું વાલા, બાકી થઈ છે પીળું પાન, એ હવે તો પાકીને થઈ છે પીળું પાન, એ જોશી મારા જોશ તો જુઓ મને, કે દાડે મળશે ગેલો કાન, અમને કે દાડે મળશે ગેલો કાન, ટીકો આપજો દુખડા અમારા પ્રભુજી, ડુંગર જેવડા દુખડા અમારા કાના કાના, ડુંગર જેવડા સુખડા છે મેરું સમાન, સુખડા છે મેરું સમાન, એ જોશી મારા જોશ તો જુઓ મને, કે દાડે મળશે ગેલો કાન, અમને કે દાડે મળશે ગેલો કાન। Thank you.
गुण बिन मेरा गावे वाला वो है गिरधर ना गुण ये चरणों पर रख जे मारू ध्यान हे प्रभु जी तुम्हारा चरणों पर रख जे मारू ध्यान ये जोशी मारा जोश तो जुबो यमने के दाड़े मर से गे लोकान यमने के दाड़े मर से गे મીરાબાઈએ ભગવાન પાસે ઝંખના ઈ કરી આપણે ઘણું જોશી પાસે જોવરાવી છે મારે કેદી હરખું આવી જાય મારે કેદી બધું મેળે આવી જાય પણ મીરાબાઈએ એમ કીધું કે મારા જોશ તો જુઓ મને કે દાડે મળશે કેલો હજારો વર્ષો થઈ ગયા છતાંય મીરાબાઈ શબ્દ મીરાબાઈ નામ કેના કાને ન પહોંચ્યું હોય કે જેમની કમાઈ આજ સુધી જેને યાદ કરવી પડે છે સારા કરેલા કાર્ય સારા વિચારો આજ ધરતી માથેથી અસ્ત નથી થતા આજના જે આપણે બેઠા છે એ પ્રસંગની અંદર આ કાર્ય ઇતિહાસ બનશે જેમ સંભારણા જીવન સંધ્યાના સંભારણા એમાં ધરતી માથે સંભારણા થશે કે એક સમયની અંદર આવી યાત્રા નીકળી હતી અને યાત્રાને સવે વધાવી હતી આવા કાર્યક્રમો આવા કાર્યો હૃદયની ભાવનાઓ અસ્ત નથી થતી એટલે વિશેષ આપણે આ કાર્યને વધાવી વડીલોને વધાવી અને હવે એવા સાહિત્યના સમર્થ મારા મોટાભાઈ મારા ગુરુજી આ અટાણે ગુરુજીનો એનો વારો દિવસનો મારો હોય એવા મનસુખભાઈનું હાસ્ય આપણે સાંભળી પછી હું એક નાનું આખ્યાન કરીશ અને મનસુખભાઈનું હાસ્ય અને સાહિત્ય આપણે સાંભળી આવે મનસુખભાઈ વસોયા પધાર હાલો હાલો હજી તો શરૂઆત છે રોકાઈ જાઓ હાલો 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 હજી તો આપણે શેતલબેનને સાંભળવા અહીં તો એક જિંદગીનો લાવો છે અમારું બધું તો માપે હાલો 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 થઈ ગયું ને ભાઈ હાલો હાલો તબલ આપજો તબલ હાલો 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 જે બોલાવું છું જેટલા સાંભળતા એટલા બોલજો પછી આપણે સારું કરીએ બોલો રામચંદ્ર ભગવાનની બાલકૃષ્ણલાલની હનુમાનજી મહારાજની રામદેવજી મહારાજની ઘનશ્યામ મહારાજની કુળદેવી મહાતની ગૌ મહાતની ધરતી મહાતની જીવીમા માતાની ભાણા બાપાની માત પિતાની કુળદેવી માતાની મોયા ગામની નમઃ પાર્વતી પદ હર હર મહાદેવ લાગી ગયું હે ભાઈ મમતાળી અને માયાળુ ધરતી મોયા ગામની ઘણી બધી વાતો થઈ પણ મને તો એમ દેખાય
कि प्रथम पहला वंदना मोविया गामनी धरती ने અને એમાં રહેનારા તમામ વ્યક્તિને મનસુખ ઓસોયાના વંદન છે અને વંદન છે જીવીમાં અને ભાણા બાપાને કે જેને આંગણે આવા સપૂતો જન્મે છે ગોવિંદભાઈ નો ભાવ ઊંચો હોય તમામ પરિવારનો ભાવ હોય પણ ગોવિંદભાઈની લાગણી સાથે આખા ગામની એકે એક વ્યક્તિની લાગણી છે એટલે આ ધરતીને મારા લાખ લાખ વંદન છે કે જેમાં આવી હમજણ પડી છે આખા ગામની એવી ભાવના તન કહું તો નગર એક થાંભલા ખોડતો હોય બીજો કાઢતો હોય વાય આમ ફૂકો તો આમ બધા ઊંચા નાખી દે કપલીનું હોય એટલે આખા ગામની એક એક વ્યક્તિને વંદન છે મિત્રો ગોવિંદભાઈના ભાવને તમે સહર્ષ સ્વીકારો છો એ એક મોટી વાત નકર કપલીનું તમે ગમે એટલું સારું કરું તો ના પડે ના નહીં નહીં હું નહીં આવું સારું ગામ ને હું ન આવું તમે શું કરો પણ ઈ ટીંબાને ધન્યવાદ છે કે ટીંબામાં સમજણ વાળા માણસો છે આ મારો ધીરુ તરફદા મારો મિત્ર કે મારે કઈ કુટે વતી મૂકી દીધું એ જેવી તેવી વાત નથી મિત્રો જાહેરમાં સ્વીકારવું એ બહુ ભયંકર વાત નથી એલા તો નથી સ્વીકારતા અને સ્વીકારે એ વ્યક્તિ સરળ બની શકે એટલે ધીરુભાઈ ને અને ધીરુભાઈ જેવી વ્યક્તિ હોય તો બીજા એના મિત્રો સર્કલ જે જૂના મિત્રો હોય એને પણ એ વસ્તુ છોડાવી શકે શક્તિશાળી માણસ કરી શકે ખબર મૂક્યું હોય ન કરી શકે કાંઈ તો એટલે પહેલા વંદન આ ધરતીને અને બીજા વંદન ગોવિંદભાઈને એટલા માટે કે એની વાતમાં આ વ્યક્તિએ વિશ્વાસ કરીને આ પ્રશ્ન હલ કર્યો પોતાના જીવનની કુટેવને જાહેરમાં તિલાંજલિ આપી તો ધન્યવાદ છે ગોવિંદભાઈને અને ધીરુભાઈને આપણે જોરદાર તાળીઓના ગગડાથી વધાવી અરે ઘણા તેડવા જવા પડે ભાઈ ક્યાં હું તો ખબર ન રહીએ દશ ભૂલી જાય મારો કહેવાનો હેતુ એ છે કે ગોવિંદભાઈ સાથે તો મારે આજે વિશ્વક વ્રત આવ્યા મિત્રતા છે મિત્ર નથી ભાવ ભાવની સ્નેહ સ્નેહની પરિવાર પરિવારની જેમ એક એક વાતમાં અમારી ખબર કાઢે મારે ભીખાભાઈ ફોન એકબીજાને હમણાં આમ ત્રિવેણી સંગમ ભેગો થયો એમ ગોઠવે એક સુરત એક વડાળા એક ખીરોરી ખારોડી વાડીએ તૈણીનું ભેગું ગોઠવે બોલો લાયક ગુરુ ચેલો પછી બધા મજા કરી એટલે આ બધું ભાવ છે પૈસાદાર તો દુનિયામાં ઘણા છે પણ પૈસાદાર છે ધનવાન ઓછા છે ધનવાન તો ગોવિંદભાઈ જેવા છે ધનવાન કોઈ વસંતભાઈ જેવા છે ધનવાન કોઈ ગોવિંદભાઈ ધોળકિયા જેવા છે કે જેમાં બીજાનું શ્રેય હોય પૈસાદાર તો ઘણા તો ઘણા દાટી ને મરી ગયા બીજા ને કાયમ આવ્યા નો ખાધું નો ખાવા દીધું પારા જ્યાં આવી લૂંટી લીધું મધમાખી મધ ભેગું કરે ખાય નહી ઊંધી બીડી પીતો પીતો આવે ને મધનું પોડું પાકી જાય કાંધું કહેવાય ઊંધી બીડી પીતો પીતો શિકારી આવે ને કલ મોઢામાં ધુવાડો ભાઈ મધની માખીમાં ધુવાડો જાય આખી ઉભી જાય આખી ડાળ કાપીને યોજાય માખી આખી સોલતી સોલતી આવે ત્યાં જોવે ને ન હોય ડાળ ન હોય મધ વયું ગયું હોય બધું એટલે જીવન જતું રહે હોય તે વાપરી લેવા જેવું છે ને કે નીકળી જાય ફૂક બાંધો એ બે ભાઈઓ બોલ્યા રજની ને ભાઈ રાજુ એનો ભાવ રાજુ નો તો ખૂબ મહાન કે મને ક્યાં ગમે તી બાપુજી આમ મેં મોકલ્યું આમ મોબાઈલમાં થઈ ખબર પડી કે આટલો બધો કાર્યક્રમ છે એમાં
હું કંસનબેન ને વંદન કરું છું કે એના ઉદર થી પાકેલા સંતાનો છે. ગોવિંદભાઈ ને વંદન કરવા દી, પણ પછી બેને કીધું કે ઘીરે મિયાની મિરીશભાઈ એવું નથી, માણ બંધાય છે, ન્યા પ્રશ્ન છે. એક એક માણ ગોઠવાનું હોય ને બીજું આગા પર છટકે તો અટાણે ભાઈ વાંધા પડ્યું હોય ને, ત્રણ છોકરા હોય ને વાંધા પડ્યું હોય ને, હજી છૂટા છેડા નો થયા તો ત્રણ જણા ફોન કરતા હોય કે તમારા દીકરું છૂટું થયું, કેજો અમારે બાબો હરે હો શેન પણ લે. તો મારો કહેવાનો હેતુ એ હતો કે જેના મા બાપ એવા હોય એના સંતાનો એવા હોય, એટલે જીવીમાન ભાણા બાપાને યાદ કરું કે આંબો એવો હોય ને એમાં કેરીઓ એવી આવે. આંબા ને કેરી ને આમ સાખોતા ખરી પડી જાય કે આ આંબો કેટલો મહાન છે. બાકી ભળદું હોય એ આંબાનું પૂછવાનું હોય, ખટ્ટાશ જ મારી ગયો, એમ ડાલામાંથી બાર હું કાઢ્યું ન થાય તો જેવો આંબો હોય ને બાપા એવી કેરી હોય, કેરીને તમે આમ જોવો ને તાં ખબર પડી જાય કે આંબો કેવો મહાન છે. એમ પરિવારને જોવો ને ત્યાં વડીલોનો ખ્યાલ આવી જાય કે આ કમાણી વડીલોની છે. મા બાપ અટાણે કરે કે ભીખા મા બાપને પૂછે, અરે કોક કોક તો મા બાપને પૂછીને એમ કે તમે શું કીધું, તમે શું કીધું, તમે શું કીધું, અરે ખહુર તને મોટું કર્યું બોલો. એ બા તને કહો વિચાર વાળો, તને મોટું કર્યું ભાઈ, ખબર નહોતી તું નાનો હતો ને મોટો થઈને આમ કહીને કે આમ કહીને આમ મળી નાખ્યું હતો એટલે હજળ છે. આ બંધ કરી દીજો, મને પેટી વગર નથી આવડતું નકામ થાય. સિંગાળાભાઈનું કીધું 60 વર્ષ પેટી શીખ્યો, ધન્યવાદ. સિંગાળાભાઈની પણ કવિતા બહુ મજબૂત છે હો દીકરીને, અને આને આમ તમે જો મા વિશે વાત કરી એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, અને આંખોથી માણવા જેવા છે. પણ ઓ ભાઈ તને કહું, ખરેખર શબ્દની જ્યાં ઉર્મિ હોય ભીતરથી એ પ્રશ્ન છે. પ્રથમ પહેલાં તો આટલા બહેનું બેઠા છે ને એ બદલ પુરુષોને વંદન છે, પુરુષોને વંદન છે. નકર નથી બૈરાન પ્રોગ્રામમાં વધે તો સારો પ્રોગ્રામ હોય ગમે હું બૈરાન હોય જાવની સારો મળે હોય રાવની. હોય જાવની કે અમે જાય છે હું ઉપડ્યો છો. એક જણો મને કે અમુક અવલાટાની કપલીન હોય સારા કામમાં પહોંચે ન હોય, બીજા ન હોય અવલાટાની કપલીન, અમુક ત્રાહાટાની કપલીન હોય ભાઈ, અમુક અમુક છે ને લાહી લાઈન હોય કાયમ નો પણ નડે નહીં. લાહી લાઈન દુનિયા આખી મોય અવલાટાની કંપની એટલે પોતે હારા કામમાં નું બીજા નો અવાજ તન કહું ભાઈ ઉમેશ. અમુક ત્રાહા આટાની કંપની એટલે ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. શકુની ના વિચાર, ખવરો ભેગો રાખ્યો ખહરો કડવી નાખ્યો, પાંડવોય નહોતો રાખ્યો તો ઝીણી ઝીણી કરી અને હિમાલય સુધી પુગાડ્યા. અમુક લાહી લાઈન હોય, એક જણો મને કહેતો હતો તમને કહું લાહી લાઈન છે ને દુનિયા આખી હોય, ગમે કામ ચાલુ કરો લાહી લાઈન હું કે ચાલું કરો ચાલુ કરો ભાઈ ચાલુ કરો ચાલુ કરો, જેવું ચાલુ કરો ને લાહી લાઈન સટકે પડદા મેં થઈ જાય. ગિરેજન મને ખોખારા મારો હું આવી ગયો બાકી ખબર છે, હું હમણાં છોકરાને કે તારો બાપ આવ્યો હમે નહીં થોડું ક્યાં ક્ષેત્રે ગમે ને ક્ષેત્રે મનનો ખબર હોય મને જ પહેલી ક્ષેત્રી છે અને ઘણા ક્ષેત્રે છે એટલે ખૂબ વાદી. હું એ કરતો હતો બેને કીધું કે બે દીકરીઓને ખૂબ હાજવે છે, એ માં છે, માને હાસવવા જ પડે. હવે દુહામ નથી કીધું જણી જણી તો સંત ભગત જણી જાય ને કા જણી જાય સુરવી ને નકર રેજે વાંદડી મત ગુમાવે તારી કૂખને, એવું નથી. એમાં કંઈક થોડું સમજવું પડે એમ છે, એ વાત દુહો હાસો છે. પણ આવા સંતાનોને જન્મ દેવા માટે તારે કરવું શું પડે? તારા ઉદરની માલિકો સંતાન હોય તે તારું સાત્વિક જીવન હોય, તારું લાગણીભર જીવન હોય,
सरल जीवन हो तो तारी कुख थी वो संतान जन्म यम सही तो संत भगत ने फकीर ने जे महापुरुष ने सिंह गमी जन्मे नकर नकर पी हूँ भाई चलो मम्मी चलो चलो वृद्धाश्रम चलो मम्मी चलो तो यम कई दीकरा ने हिचको नाखो ऑटोमेटिक घोड़िया नो उपयोग मापे करो हवे बधुं रेडीमेड थई गयुं पेला छोकरा ने हमो करता अमे नाना हता पण अमे नाना हता तने कहो नाना हता मारी उम्र ना बधाय ने खबर होय ते भेगा ज रहता जेम आ परिवार भेगो छे हवे नकर विभाजन बहु थई गयुं तावड़ी ने तारण काथर में मारो चलो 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 एक महीनो थयो मेरी छे ने जुदू क्यारे थवानुं सिंटू पिंटू टेंटू चलो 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 हवे तो नाम एवा छे ने भाई गौठो थई थी हुं केवुं आवो टेंटू काका आवो आओ टिंकिल दादी आओ केवो है ए भाई नाम केवा इजारवा जेवो छे हो आ गोविंद भाई तमे नाम जो मोहन भाई नाम जो हैं हैं कृष्ण भाई नाम जो भगवान ना नाम के हान लगी तमे नाम बोलो खाली मन मा संकेत थाय तो यीशु नु भजन थाय यम ने तो धोड़जे नारायण धोड़जे छोकरा ने कीधु तू नाम मारू छे ने नाम ना गुण छे नाम नो बाप एटले खूब जलसो करावो रेवू नथी हजी तो फाउंडेशन ना हरिया उभा कर्या छे पण बेक दुहा हुं जीकू मनीषा थई गई छे गाता नहीं आवड़त गावाला तो सेजलबेन से भाई से सींगड़ा भाई ना लाभ ले हूँ अपने हम पीपलिया भाई पे पीपलिया भाई था यो लाभ ले हूँ वारो आ तो बधाई नो पे अपने गणपति बहरा हूँ ना पटोलिया पीपलिया हूँ राजो फेर भाई हा हरेश भाई ना लाभ ले हूँ पीपलिया भाई ना ले हूँ एम हूँ वो अमारे વિજયભાઈ સોજીતરા છે બધા મિત્રો આમ તો બધા મિત્રો જ છે કારણ કે મિત્ર છોડી દુશ્મન હજાર કોણ કરે રોકડ છોડીને ઉધાર ધંધો કોણ કરે રોકડે પતા તો બાકી હું કામ દેવું છું એટલે મારા વાલા બધા મિત્રો જ છે અને મિત્ર એસા કીધીએ ઢાલ સરીકા હોય દુઃખ મેં આગે રહે સુખ મેં પીછે હોય દુઃખ આવે આવી જાય સુખ આવે પાછળ વેદે વખાણ નથી કરવા ત્રણ દીથી આ કાર્ય હાલે છે ત્રણ દિવસ અમે યાત્રા કરી તમામ સમાજના તમામ પરિવારમાંથી તમામ સગા સંબંધી સગાના સગા એક હી ભાવ કે મારા છે અને હું એનો છું આવા ગામો ગામ બબે પાંચ પાંચ વ્યક્તિ હોય ને તો વૃદ્ધાશ્રમો ખોલવાને બંધ થઈ જાય અને ગળ માપે થઈ જાય ગળ મોંઘો થાય છે અમુક વસ્તુ બનાવવા માટે એ સસ્તો થાય મોડી ટ્યુબલાઇટ થઈ મોડી ટ્યુબલાઇટ થઈ મેં પેલા આપણે તમને ખબર હોય તો આપણે વાડ બહુ વાવતા તે અમે બહુ વાડ વાવતા શિસોડો કહેવાય માંડ્યો એને શિસોડો એટલે અખેડો અખેડો એટલે ભાઈ શિસોડો ખેતર શેરડી ભરવાનો ભાઈ ભરવો એટલે રાહ કાઢવાનો ને મત ગળ તો તે ગળ અમાયો શાળી વિખાનું વાડ વયું ને ગળ એવો ભીનો ગળ તો મારો બાપોનું ગળ વેસવા ગયા 31 કિલાનો ડબ્બો મોટા ડબ્બા આવતા વાસા વીરાની કંપનીમાં જામનગર 7 રૂપિયામાં પોણા હાથમાં બાકી દાયબો એવો ગળ મોકળો કુતરાને ભોયલ થી જો મોઢું નખાઈ ગયું ડબ્બામાં તો ઊં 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 થાય મોઢું છૂટું ન પડે એવો શિકાશ વાળો મારે પૈસા ગોવિંદભાઈ ઓછા આવ્યા એને જે લઈ ગયા એને પાણી બનાવ્યું એને પૈસા વધ્યા મારે ગળની કિંમત ઓછી આવી પાણી બનાવ્યું એની કિંમત વધી પછી પાણી જેને વાપર્યું એની ઘટી ભાઈ વિચારવા દઉં એકવાર કિંમત મારે ઘટી એને માલ બનાવ્યો એમાં રિફાઈન કર્યું
એની કિંમત વધી, ઈ પાછું જેને વાપર્યું એની ઘટી. અને એક વિચાર તો કરો, ગોરસ વેસાય ગલી ગલી, મદિરા વેસાય દુકાન. દૂધ ને વેચવા જવું પડે, ગાય નું દૂધ હોય અમૃત, વેચવા જવું પડે. અને એમ કે લ્યો દૂધ લ્યો, તો થોડી બાઈ આમ માલિકો હાથ લાગી, હા વાસુ છે. અને એનો એ તમે વિચાર કરી લ્યો કે ગોરસ વેસાય ગલી ગલી, મદિરા વેસાય દુકાન. અમુક વસ્તુ વેસાતી હોય પૂછાય નહીં. અને નો જ્યાં જઈ ગાય એ કાંટાની વાડ બાડમાં આડાવડું જઈ, અને જેમાંથી આપણી પત્નીને શરમાવવું પડે, તો સમજવાનું આપણે પતિનો ધર્મ ભૂલ્યા છીએ. આપણાથી આપણા બાપને બજારમાં નિશું ખાલીને હાલવું પડે, તો સમજવાનું સંતાનનું પાત્ર ભૂલ્યા છીએ. આપણાથી આપણા સંતાનને જો શરમાવવું પડે, તો સમજવાનું આપણે પિતાનું પાત્ર ભૂલ્યા છીએ. આપણાથી આપણા ભાઈને ભોઠવું પડવું પડે, તો સમજવું આપણે ભાઈનું પાત્ર ભૂલ્યા છીએ. આટલો ખ્યાલ રાખે તો આ ઘેરે ઘેરે આ દેશમાં રામરાજ આવે. આટલો ખ્યાલ રાખવો પડે. હા હેલું પાછું મોફત તો બેસી જાવ. એ દીકરા જો પડી કાલી બસો. એ છોકરા, એ છોકરા, એ શેનું પડીકું છે? વેફર વેફર વેફર. બેનું રહોડામાં બેઠી હોય, આ આ સંસ્કારો ફરે છે કેમ એ તમને કહું. અહીં ભલે લેવાનું વાંધો નથી. રહોડામાં માતાજી બેઠી હોય, રહોડું એટલે કિશન, કિશન એટલે ઘોક્યું. પેલા ગોયક્યું ઘરમાં ને ઘરમાં ગોઈન વાળો ખાસો હતો. મારી ઉંમરના બધા ગોયક્યામાં જ મોટા થયા. ટિકિટ આવ્યું રહોડું, રહોડું તાળું લાગે, હિસાબડી લાગે, લોક લાગે, હાકડ લાગે, સ્ટોપર લાગે. હવે આવ્યું કિસર, હાકડીમાં હું શું 3 ફૂટ 2.5 ફૂટ. ભાઈ રોટલી વણતો વણતો થાકી જાય, પાઇટ માર સડી જાય. ભાઈ હેઠી બેસીને ક્યાંક પડે તો ગોળો સટક છે પાછો. હવે કિશનમાં માં બેઠી હોય અને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તો મામ કે એ હાલે 5 રૂપિયા, જા કુરકુરિયા લે, જા લે ફટાકા ફટાકા, જા લે પપ્પુજી લે, જા જા ભૂંગળા લે, જા વેફર લે, જા જા. માછલું મોટું કરવું છે, ખવાય કોક દી, મારી ના નથી. પણ તું કિશનમાં બેઠી છો, ઘઉંની રોટલી મને કરીને માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી તેની આ ફળું રંઠા જેવું થઈ જાય. મૂકી દો વાંધો નહી, અહીંયા જ રાખ્યું પેલું. એ મેં ભાડ્યું તું વળી એની માં પડી કુ આમ થોડી બે આંગળા ઈ ખોકા, હા બહુ હરાશે વા, સટાકા પટાકા 5 ગ્રામ ઈ દાબી દે. તમે રસોઈ કરતા હો અને સાત્વિક વિચાર હાલતો હોય, તમારા ઉદરમાં બાળક હોય અને શુદ્ધ વિચાર હાલતો હોય, ભગવાનની પ્રાર્થના હાલતી હોય, તો એમાં સારો સંતાન જ જન્મે. આ શિવાજી જીજાભાઈ ની કે આપણે હગા થાય છે, એને શું કામ યાદ કરવા પડે ભાઈ? એના ગુણને યાદ કરવા પડે. હો મન ગાતા થોડું વાત ખાલી કરું છું. કઈ ભેટમાં બોઢી ના ભલે લીવી રે રામ લખમણ ની વાત, એ ભેટમાં બોઢી એ હા ભલે લીવી રે રામ લખમણ ની વાત રે, વીર રામ લખમણ ની વાત. એ માતાજીન મુખ જે દીધી ઊંઘવું નીતિ એની તે દીધી, જને તાર મુખ થી સાંભળી તી વાત. મારી ઉંમરના વડીલો અને પૂછો કે ખેતર જતા હતા ને, વરસાદ વરહવા મળે, મા માથે કાં ભથાણા નો હુંડો હોય ને કાં મકાઈ નો ભારો હોય, વરસાદ ગાજવા મળે, આપણે 5-5 7-7 વર્ષ ના હોય બીવા મળી, માં પાસે જવા મળી, એટલે માં શું કહેતી હતી આપણી સનેતા કે બીમા ઈ રામ લક્ષ્મણ ગેડી દળે રમે છે આકાશમાં,
राम ने लखमण गेडी दड़ो ने में जो रामे दड़ो मारो जो लखमणे दड़ो मारो एम कहीं मनमाथी बीक काढ़ी अने राम अने लखमण ना अपना हृदय में भाव भरती थी एटले बापा आखू गाम तमारू एक छे एनु कारण मां बापे राम नाम ना भाव भर्या छे एटले तो वातू करो छो એટલે ઘણા બધા અહીં કાંધના કેરમ બેન સાધી દીધી એ બેન કાંધના કેરમ સાધી દીધા કાંધના કેરમ તમે ન સમજો પણ અહીંયા સાધી ગયો કાંધનો કેરો કોરો રહીએ ને પસાટ પી જાય હવે ભૂંગળા નાખ્યા છે પરપરું પસાટ જ પાણી જાય દિયો દિયો આવી દે મારે તો વાત ચાલુ રાખવી છે એ તો વારા ફરતી અમે ગુરુ શેલો હાકશું પછી ખાંડવી ને સાલાવજો ડાયાબિટીસ આટો મારવાની તૈયારી છે મારા માના બાપને થી ત્યાંથી આપણે કરિયાવરમાં ભેગું આવ્યું છે હજી અંધશ્રદ્ધાનું માપ નથી આ દેશ 21મી સદીમાંથી વેસતો તુલસી પટેલ હજી એટલી બધી અંધશ્રદ્ધા છે કે એમ કે ને પણ ડાયાબિટીસ મટી જાય છે રાતમાં ફૂંક મારે છે રાતમાં ફૂંક મરી આવે પછી ફૂંક મરીને હવાર આવે ને આપણે પૂછીને કેમ છે ફેર ઘણો ફેર છે બીજે થી બિચારા બીજા ફૂંક મરવા જાય એ બહે પાંચ છે ફૂંક મરવે કેમ છે ઘણો ફેર હો કાલ પગના તળા બળતા હતા આજ તો પગના તળા બળતા નથી આજ તો તારી કાંઈ લાડવા હોત કર્યા હતા કાકા શું છે બેટા હવે મારી કાકી લાડવા નહીં કરે હવે અમે કરશું હવે મારી કાકીને કઈ કરવા પણ નહીં દે હવે અમે લાડવા કરશું એટલે અંદરથી ખાંડની જરૂર નથી હવે વધારાની ભી હું કામ કરવી જોઈએ અને પેલા એ વાત કરી દઉં આ જગતમાં ઈશ્વરથી મોટો કોઈ દેવ નથી નીતિથી મોટો બીજો કોઈ ધર્મ નથી મા બાપથી મોટું કોઈ તીર્થ નથી અને જન્મ દેનારી જનેતાથી કોઈ જગતમાં બીજી મોટી માં નથી આ બહુ વિચાર જોવાની વાત છે ઘણા તો કપલીનું સુધર્યું છે શું કે ખબર અમે અમારા મા બાપા પૂરું કરી નાખ્યું તારી કાકી આવ્યા પછી તો તો કાકા ખૂબ સુધારો થયો મને બે પાત્રો વિશેષ ગમે છે કાયમ પ્રોગ્રામમાં કહું એક માં અને બીજું દીકરી એટલે મારે બાપુજી આવ્યા એક ભાઈ આવ્યા વાંધો નથી હો નકર ઘણા આમાં બે બાજુ બેઠેલા એમ કે તને અમે શું લાગે અમે શું લાગે આપ વંદનીય છો આદરણીય છો સન્માનીય છો પૂજનીય છો પણ માં ઈ માં બાકી આ જગતમાં વગડાના વા છે આપણે જ ઘેરે તપાસ કરવો બીજે જવાની જરૂર નથી કે આઠ વાગે છોકરો બારગામથી ધંધેથી ઓફિસેથી નોકરીથી આવવાનો હોય સાંજના આઠ વાગે નવ વાગે નો આવે એટલે માં સતત ફોન કર્યા કરે ફોન લાગે નહીં કવરેજ બહાર બતાવે એટલે આપણે ઘીરે આવીને એમ ઘરવાળી કે લાય ખાવા લાય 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 ખાવા લાય લાય ખાવા લાય એટલે છોકરાની માં શું કહે એટલે પણ ઘડી કે ને ઘડી કહે પણ આ તમે હું માયના છે અમને તો તમે એ ખાતું જીવો ને પછી હું ન કરું આપણે તો મોડલ જૂનું એવરેજ હતું આપણે કઈ પ્રશ્ન જ નથી વિચારવાનો મુદ્દો છે આપણી ઘીરે તપાસ કરવાનું બીજે નહીં એટલે આપણે કે લાય ખાવા લાય ખાવા લાય ને તો છોકરાની માં શું કહે ભાઈ નથી આવ્યો મોટા દીકરાને માં ભાઈ કહે ભાઈ નથી આવ્યો ફોન નથી લાગતો તપાસ તો કરો આઠ વાગ્યા આવવાનો તો નવ વાગ્યા સાવ તો ખરાબ પણ તપાસ કરો તપાસ કરો માં છે ને માનું હૃદય એટલે આપણે શું કહીએ એ ક્યાં નાનો ગગલો છે હમણાં આવશે બહુ ખબર પડે જાવજી ફોન નથી લાગતો તપાસ કરો જાઓ પછી ખાવા દો
એટલે આપણે આમ બજારમાં ઘૂમરો મારીને પાછા લાઈ ખાવા હમણાં આવે છે. બાપુજી જમી લીએ, બાપુજી એટલે પિતાજી, પિતાજી એટલે હતા એટલે ડેડી, ડેડી એટલે ડેડ, ડેડ એટલે ફાધર. કોક કોક ફાધર પડી જાય વાહે મટાડી દે ધાચર, એનું નામ ફાધર. વિચારવા જેવું, આપણે પુરુષ ખાઈને હોઈ જાય, માં શું કરે. આ આપણા દરેકના ઘેરે બનેલી ઘટના. છોકરાની માં શું કરે, ઘડી બજારમાં આમ જોવે, હજી નું આવ્યું, વળી રહોડામાં આવે, અને છોકરો 10 વાગ્યે આવે, આવે એટલે એ ખડકી ડેલી જાપો જે કાંઈ સિસ્ટમ હોય આમ ખોલવા જાય ને છોકરો માલિકો દાખલ થાય ને એટલે મીઠો ઠપકો દીધો. આમ ફોન કરાય ને મને કેમ થતું હોય, 8 વાગ્યા એમ તને કીધું તું આવવાનું, 10 વાગ્યા મેં નથી ખાધું, અને તાર બાપ તું જો કે હમણાં આવે છે ને આ ખાઈને જો આ ખારોડ. આમાં દીકરો જીમા પછી માં જમે, છોકરાને માં મારતી જોઈજો, બાપુજી હમો કરતો જોઈજો. છોકરાને માં મારે, છોકરું ગોલું અકોણું વહેરું તોફાની હોય તો મેં જોયું છે, આ બધાને અનુભવ હોય છે કે આટલે હા ઓણો આમ હાથ કે લાકડી પરોણો કામ હોય ને તો માને રી હોય, પણ આટલે અપુગે ને હાથ મારા હૃદયમાં લાગણી રૂપી બીજી માં પ્રગટ થાય, રવા દેજે હો દીકરાને વધા લાગશે એટલે આમ વાહ પાં ધીમું કરે મારા રોયા મારા રોયા. અને આપણી બાપુજીની કંપની ઉગામે થોડું મારે જતો ડાસું ફેરવી નાખે બાપો મૂકે. બીજો દાખલો તમને દઉં, કપલીન નો કહેવાય, પિતાજી વંદની ફાધર. બીજો તમને દાખલો દઉં કે છોકરાને માર્યા પછી છોકરો સાનો રહી જાય, વધારે લાગી ગયું હોય ને, આમ ભરોળ ઉઠી ગયું હોય ને, તો માં એકલી બેઠી બેઠી રોતી હોય કે મારાથી મારા દીકરાને વધારે લાગી ગયું, મારાથી મારા દીકરાને વધારે લાગીને પોતાના માથા મને મારવા. એ માં અમે નજરે જોયેલું છે અને આપણે સાનો રાખવાની બીજા મારી સાનું રે સાનું રે સાનું રે, પણ જીગશો ને કેમ સાનું રે, મારતો એને પાછો સાનો રાખે, પછી પેલો છોકરો સાનો તો રે પણ હિપ કેસડી જાય. એ તો તમે યુવાનો બરોબર મોકે પૂગી ગયા છો એટલે ખબર નથી, આ વડીલો ને પૂછો તો ખબર હોય વહમાણી કેટલી હતી. યો બાપુજીને પૈસા ને દુશ્મન આવટ આલે વાંધો આલે તો એ પૈસા જ ને એ ભાઈ ખિસ્સા માંગળા હોરવા જાયો. મને હાવ યાદ છે બધું નાનપણ, મને તો આ છોકરાને કપડાં જોઈને એમ થાય કાળું અટાણે જઈને માં તો સારું, કેવા કપડા એ ભાઈ સપો સાહેબ. આ 20 તારીખે આફ્રિકાથી આવ્યો ને નાઇરોબીથી ભીખાભાઈ, બોમ્બે ઉતરવાનું, બોમ્બે એટલે મુંબઈ આપણું, સત્ય વાત છે, એક દોરાભાઈ ખોટું નહીં. આજ મારો ડ્રેસ, આજ ટોપો, આજ આજ આંટાણે કપડાં પહેર્યા, ઈ જ મારી જેવું એક જ જનાવર પ્લેનમાં, 240 સીટનું કંઈક પ્લેન હતું લગભગ, હું એક જ એવો આવો અલગ પ્રકારનો. તે મારી બાજુની હમી સીટમાં 3 દીકરીઓ બેઠી હતી, દીકરીઓ જુવાન, જુવાન એટલે યુવાન, યુવાન એટલે ઉંમર લાયક લગન લાયક કરે તો રહેવાની વાત છે ને ભાઈ. એમાં મારો એક પ્રશ્ન છે, એમાં એક મારો પ્રશ્ન છે, હા એ તો એમ જ છે, એમાં એક મારો પ્રશ્ન છે. બેઠેલા મારા વહાલા વડીલો યુવાનો માતાઓ, શાસ્ત્રમાં લખ્યું છે, અભ્યાસ કરતા હોય તો 2 વર્ષ વધી જાય, શાસ્ત્રમાં લખ્યું છે કન્યાકાળ વીત્યા પછી જેટલો સમય દીકરી આપણે આંગણે રહીએ ને એનું આપણને દોષ લાગે મા બાપ તરીકે. અભ્યાસ કરતા હોય તો 2-5 વર્ષ આગા પાછા કરવા પડે, પણ આજ હારા ન રહા હારા ન રહા હારા ન રહા ઠેકાણામાં ઠેકાણું જ ન ચડતું,
38 38 ફૂગે 40 40 વર્ષે પછી માં બાપ એવું વિચારે નહીં આ મારી બહુ લાલબત્તી સમાન પ્રશ્ન થયો હું સતત સમાજમાં ફરું છું અને છેલ્લે ઘણા સમાચાર મળે છે હૃદય ધ્રુજી જાય છે પછી જ્ઞાતિ પરજ્ઞાતિ પર સમાજ બીજા રાજ્યોના સમાજનું સંતાને હોય એમાં આ દીકરી જતી રહી મા બાપ એટલું જ વિચારે કે મારી દીકરીની 40 વર્ષની ઉંમર થઈ હજી મને ઠેકાણું મળતું નથી પછી છોકરી વિચારે કે મા બાપને ઠેકાણું નહીં મળે હું ઠેકાણું ગોતું અને ગોતે એક દાખલો મારો એમાં એ છે કે હું ને તમે યુવા અવસ્થામાં હતા આપણે યુવા અવસ્થા હતી આપણી પતિ પતિ 35 વર્ષની ઉંમર હતી બેનની ભાઈની ત્યારે આપણા શું વિચારો હતા આપણા શું આવેગો હતા આપણું શું વિચારનું જીવન હતું આટલું વિચારી તો ખ્યાલ આવે કે મારા સંતાનની આ હાલત થતી હશે જો મા બાપ આવું વિચારે તો આ કાર્ય આ પગલું નહીં બને અને આપણી દીકરીને હું નિશું જોવું પડશે મા બાપને નિશું જોવું પડશે હું નહીં બને આ બહુ વિચારવાનો મુદ્દો છે ઠેકાનું જડતું નથી પણ જડતું નથી તો કેમ કરવું છે પછી ઉંમર થઈ જાય પછી ઠેકાણું જડ ગોતું હોય તો મળે નહીં એટલે વિચારવાનું કન્યા કાળ વિતા પછી જેટલો સમય દીકરી આપણે આંગણે રહીએ એનો મા બાપને દોષ લાગે આ શાસ્ત્રના આધારે વાત કરું છું મારી ખાનગી વાત નથી આવતો તો દીકરી ઉંમર લાયક અને આ ફોનથી મોટો ફોન જેવું ટેબ્લેટ કઈક કે શું કે ટેબ્લેટ ટેબ્લેટ હા આમ ત્રાહુ રાખી ઓલું જમવાનું હોય એના માથે આમ ત્રાહું રાખી ત્રણ છોકરીઓ કાનમાં ભૂંગળીઓ હલવાડી અને એમાં કંઈક ફિલ્મ ચડાવી એ આમ ત્રાહું રાખ્યું અમને ખબર ન પડે હું જોવે છે પછીમાં ગેલેરી હતી અને આમ આમ પ્લેનમાં એ સીટ ઉપર ત્રણે હો ભાઈ હા ફાસી વાત એટલે મેં કહ્યું હું થતું છે હળ કેમ લેશે તાવલી દીકરી પીરો ભાઈ 5 ફૂટ 2-3 ઇંચ હોય લાગ્યું આપણે ખબર નથી રૂપાળીઓ બહુ કઈ ગુંહતી હોય છે એટલે આમ પીર હતી એટલે એ કઈક ડબ્બામાં પીરી હું આ કઈક એકસ્ટ્રા લીધું એને એ ડબ્બો તોડીને ઓલી સીપીયા પેલા બે ભાલા જેવી અણીઓ આવે ને સમસીમાં એ આમ ભોરવી આમ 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 ઓલી આપણે પેલા મેગી ખાતા ને એવું ઓલી આપણે ઓલી શું કહેતા ને સેવ એ સેવ જેવા ધોળા તાતણ આમ પાછું આમ મળ્યું બગલાને જેમ ગળી જાય એટલે હું તો આમ જોઉં મેં કે માર ભણું આ તો ગજબ કરે અને જા મેં જોયું ને આમ એ તૈણી આમ આમ જોયું તો તૈણી ને એક ઉકું ગોઠણ પેન્ટની બારા એટલે મેં કે આ તો ગરીબ માણાની છોકરીઓ લાગે છે અહીંયા કેમ ગરીબ જોઈ છે એક ઉકુ ગોઠણ બારા અને એક એક પૈસામાં 7-8 ફાંડા ને માલકો રૂસડા પાછા આમ જીથડા હો તને કહું તો અલી ઓલી છોકરીઓ વી ગયું લઈને બધો સામાન પાછો એટલે મેં કીધું હે બેટા ક્યાં ઉતરવાનું મને કે બોમ્બે ક્યાં રહ્યો છે અમદાવાદ ના આજુબાજુના ગામડામાં સારું સારું ગરીબ માણા દીકરીઓ લાગો છો તો મને કે એમ કેમ કહેશો કાકા આ ટૂટલા પાટલું પહેર્યા છે ને એટલે તો કે અમે ગર્ભ શ્રીમંત છીએ એમ પેઢીયું છીએ એમ સારું પણ મેં કે નહીં હોઉં તમે મને કે તો અમે આમથી પ્લેનમાં બેઠી મેં કીધું કોઈક સારો માણા હોય આપણું ઇન્ડિયન નાઇરોબી એરોડ્રોમે ઊભો હોય અને તમે ત્યાં આટા મારતી હોય એટલે તમને એમ પૂછ્યું હોય કે ક્યાં જવું તમે કીધું મુંબઈ જવું છે ટિકિટ નથી તેની ટિકિટ તમે લઈ લીધી હોય કે બેસી જાઓ પ્લેન જાય છે એમાં જાઓ હું તો ટિકિટ આપી દઉં તા તો એક છોકરી કે આ 1 લાખનો તો મોબાઈલ છે કાકા અને આ પીસ છે ને 1 પીસ જ હોય 1 શોરૂમમાં 1 જ હોય 10,000નું 1 છે મને કે મેં કહેવા ટૂટલા કે ટૂટલા નથી ડિઝાઇન છે કાકા આ તો બધી ઓરિજિનલ અલગ ડિઝાઇન છે મેં કે મારી ઘીરે આલો તેણે દીકરી એટલે મારી વાત મેં આમ રસ પડ્યો વાતમાં રસ પડ્યો તમને કહું એટલે પણ વાત જે ખાવ છું સાચી વાત કરું છું ને મારી વાતમાં એને રસ પડ્યો હોસ્પિટલ મને કે તો તમારી ઘેરે શું કાકા કરશું મેં કીધું ત્યાં અમારે ડોસી છે તમને રોટલા ખરીદી છે કે રોટલા છે કેવા મેં તાવડી કઢા કે તાવડી કઢા શું એ તાવડી લઈને ખબર નહીં
ચાવડી ને બહાર નીકળે, તમારે ગઢડા દાદા ને પૂછજો ને ખબર હોય, કીધું. એટલે કે મેં કે ત્યાં મેં કીધું આ તમે જે ડિઝાઇન પહેરો છો ને એ ડિઝાઇન, અમે નાના હતા ને શારીભાઈ એ ડિઝાઇનમાં જ મોટા થયા. મેં કે અમે શારીભાઈ આ ડિઝાઇન પહેરતા, મારા બાપુજી હોત ડિઝાઇન પહેરતા, એના બાપા હોત આ ડિઝાઇનર. અરે આખું ગામ અમારું આ ડિઝાઇનમાં જ મોટું થયું. તો એ છોકરીઓ મને કે ઓ હો હો એટલી બધી સમૃદ્ધિ તમારા ગામ. મેં કે માપ જ નહીં, ખિસ્સામાં આંગળા હોહરવા જાય. મને કે ખિસ્સો મેં ગજવો, મેં ગજવો હું, મેં કે પર્સ પર્સ ઓ. એટલે મારો કહેવાનો એમાં હેતુ છે, ભગવાને હાજુ પહેરવા દીધું ટૂટલા, હું કામ પહેરો? માણ મળે આવ્યું વળી પાછા ટૂટલામાં, એ તો ગઢડા બાપા પહેરતા હતા, પાછું ન્યા જ આવવું છે. પેલા વાળની ડિઝાઇન હમણાં નીકળી ને ગોવિંદભાઈ, મારા ગઢડા દાદા એવા જ વાળ રાખતા હતા. એટલે મને એમ શું કે આ પાછા એ લોકો આવ્યા છે પાછા? હવે મને એક જણો એમ કહેતો, મને કે ઈવડા એ પાછા આવ્યા કે કારણ કે ડિઝાઇન પાછી આવી અમને ત્યાં આમ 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 ભીસા ફરતા જ કાપી નાખે મોઢા ગ્રામ. ધીરુ પંખી મજીરાનું માણીઘર, વાહ વાહ આવ્યા હો, એલા મારા મારા આવ્યા. એ ભાઈ વગાડો વગાડો, જય હો. એક તો ધીરુભાઈ ને તાળીઓ ગગડાટથી વધાવો, મને જાહેરમાં આવી કેનારી વ્યક્તિ મારા જીવનમાં પહેલી વહેલી મળી છે હો, વાહ.